હવે આગળ વાત કરીએ તો વાગરાના પહાડ નજીકથી કેનાલમાંથી અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. બનાવની પ્રાપ્ત થતી વિગતો અનુસાર વાગરાથી મુલેને જોડતા માર્ગ ઉપર આવેલ પહાજ ગામ નજીક કેનાલમાં અજાણ્યા ઈસમની લાશ તરતી હોવાની માહિતી વાગરા પોલીસને મળી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ બનાવવાની જગ્યાએ પહોંચી જતા કેનાલના વહેતા પાણીમાં એક ઈસમની લાશ તરતી નજરે પડી હતી. પોલીસે પાણીમાં તરતી લાશને બહાર કાઢી મૃતદેહને તપાસીને જોતા તેના શરીરે કોઈ પણ ઈજાનું નિશાન મળ્યું ન હતું. મરણ જનાર ઈસમના ખિસ્સા તપાસી જોતા તેમાં પણ ઓળખ થાય તેવા કોઈ જ ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા ન હતા. મૃતદેહની ઓળખ થઈ શકી ન હતી. મરણ જનાર ઈસમે નાઇટી ટ્રેક પહેરેલ હતો, તેમજ ઉપરના ભાગે કોઈ કપડું પહેરેલ ન હતું, જેને લઈ પોલીસે આસપાસમાં તપાસ આદરી હતી, પરંતુ આસપાસમાંથી પણ કંઈ મળ્યું ન હતું. હાલ તો વાગરા પોલીસે મૃતદેહનો કબજો મેળવી તેને પીએમ અર્થે ખસેડવા સાથે તેના વાલી વારસને શોધવાની દિશામાં તપાસનું ધમધમાટ શરૂ કર્યું છે. યાકુબ પટેલ, ZSTV, ભરૂચ.